વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર પ્રકરણ નંબર 11 જે ટોપિકની સમજૂતી મેળવવાના છે. ટોપિકનું નામ છે શહેરીકરણની અસરો. શહેરીકરણની અસરોને બે વિભાગમાં વહેંચવામાં આવેલી છે. સૌથી પહેલાં શહેરીકરણની હકારાત્મક અસરો અને નંબર 2 પર શહેરીકરણની નકારાત્મક અસરો. તો આજે આપણે જે મુદ્દાની સમજૂતી મેળવવાના છે એ શહેરીકરણની હકારાત્મક અસરો છે. તો આપણે વાત વિશ્વની હોય, વાત વિશ્વની કરવામાં આવે તો જે ચીન દેશ છે એ ચીન દેશ પછી જો સૌથી વધારે શહેરીકરણ થયું હોય તો એ આપણા ભારત દેશમાં છે. એટલા માટે આપણે અંદાજો લગાડી શકીએ કે આપણે વિકાસની સાચી દિશામાં આગળ વધી રહ્યા છે. હકારાત્મક અસરોમાં સૌથી પહેલી જે બાબત આપણે યાદ રાખવાની છે કે માળખાકીય સુવિધામાં વધારો. શહેરીકરણના લીધે માળખાકીય સુવિધાઓ વધે છે જેના થકી મનુષ્યનું જીવન ખૂબ જ સુધરી જતું હોય છે, ખૂબ જ ગુણવત્તાવાળું બનતું હોય છે. માળખાકીય સુવિધાની વાત કરવામાં આવે તો સૌથી પહેલાં તમે શિક્ષણ વિશે લખી શકો, ત્યારબાદ આરોગ્ય, બેન્કિંગ સેવા, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, વીમા, વીજળી વગેરે બાબતો માળખાકીય સુવિધામાં ગણાવી શકે, સમાવેશ કરી શકે. હવે શહેરોમાં માળખાકીય સુવિધામાં ખૂબ જ વધારો જોવા મળતો હોય છે. તો આ બાબતો શહેરોમાં વધવાથી શું જોવા મળે છે? તો એની અસર રૂપે રોજગારીમાં વધારો થાય છે. જેટલી રોજગારીમાં વધારો થાય છે એટલા પ્રમાણમાં લોકોની આવકો પણ વધતી હોય છે, અને આવકો વધવાની સાથે લોકો પોતાની ખરીદ શક્તિ વધારતા હોય છે. પોતાની માંગને પૂર્ણ કરવા માટે વસ્તુનું અહીંયા ખરીદ કરતા હોય છે, વસ્તુની ખરીદી કરતા હોય છે. એટલે કે ખરીદ શક્તિ માં વધારો થવાથી અહીંયા નવા ઉદ્યોગોની સ્થાપના થશે, અને જ્યારે ઉદ્યોગોની સ્થાપના થાય ત્યારે આપણે કહી શકીએ કે ઉદ્યોગોની સ્થાપના થવાથી ફરીવાર રોજગારીનું સર્જન થશે. ફરીવાર રોજગારીનું સર્જન થવાથી લોકોની આવક વધશે. લોકોની આવક વધવાથી શું જોવા મળશે? તો કે ખરીદ શક્તિ વધારે જોવા મળશે. ખરીદ શક્તિ વધવાથી ફરીવાર ઉદ્યોગોની સ્થાપના થશે. તો આ માળખાકીય સુવિધાને કારણે શહેરમાં આ ચક્ર સતત અને સતત ચાલ્યા જ કરે છે. એટલા માટે રોજગારી લોકોને વધુ ને વધુ પ્રાપ્ત થાય છે, લોકોની આવકો વધે છે, અને ખરીદ શક્તિમાં વધારો જોવા મળતો હોય છે. તો શહેરીકરણની હકારાત્મક અસરમાં સૌથી પહેલાં યાદ રાખવાનું માળખાકીય સુવિધામાં વધારો. બીજી બાબત આપણે યાદ રાખવાની છે ગરીબીમાં ઘટાડો. તો કે શહેરીકરણને કારણે શા માટે ગરીબી ઘટે છે? તો આપણને યાદ છે કે શહેરોમાં ઉદ્યોગો અને જે સેવા છે, તો ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર આ બંને ક્ષેત્રનો વિકાસ વધારે થાય છે. જો આ ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્રનો વિકાસ થવાથી ફરી એકવાર રોજગારીનું સર્જન થાય, રોજગારીનું સર્જન થાય તો આપણે કહી શકીએ કે જે લોકો કામ કરવા માગે છે, ખરેખર કામની શોધમાં છે, તો એ લોકોને તરત કામ મળી જશે. એટલે કે બેકાર રહેવું પડતું નથી. એટલે કે રોજગારીનું સર્જન થવાથી બેકારીમાં ઘટાડો આવશે, અને બેકારી ઘટે એટલે આપણે કહી શકીએ કે ગરીબીમાં પણ ઘટાડો જોવા મળશે. તો શહેરીકરણની હકારાત્મક અસરમાં બીજો મુદ્દો યાદ રાખવાનો છે ગરીબીમાં ઘટાડો. કઈ રીતે ઘટાડો થાય? ઉદ્યોગ ક્ષેત્ર સેવા ક્ષેત્રનો વિકાસ થાય, એના લીધે રોજગારીનું પ્રમાણ વધે, રોજગારીના પ્રમાણને લીધે બેકારી ઘટે અને ગરીબીના પ્રમાણમાં પણ ઘટાડો આવે. ત્રીજી બાબત આપણે યાદ રાખવાની છે સાંસ્કૃતિક વિકાસ. શહેરીકરણના લીધે સાંસ્કૃતિક વિકાસ પણ થાય છે. તો એમાં આપણે લખીએ કે શહેરોમાં શિક્ષણ વધે છે, શહેરોમાં શિક્ષણનું પ્રમાણ વધારે છે, અને સાથે સાથે કહી શકીએ કે આ શિક્ષણના માધ્યમ દ્વારા, શિક્ષણના માધ્યમ થકી શું જોવા મળે છે? માનવી સર્વાંગી વિકાસ સાધી શકે છે.
શિક્ષણથી મનુષ્ય કોઈ પણ કાર્ય કરી શકે છે, મનુષ્યનો સંપૂર્ણ વિકાસ થઈ શકે છે. અને શિક્ષણ સૌથી વધારે અને સારું અને ગુણવત્તાવાળું ક્યાં પ્રાપ્ત થાય છે? તો આપણે કહી શકીએ કે શહેરી વિસ્તારમાં, કારણ કે ત્યાં ટેકનોલોજીનો પણ સારા એવા પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે. તો શિક્ષણ વધવાથી શિક્ષણના માધ્યમ દ્વારા માનવી સર્વાંગી વિકાસ સાધી શકે છે. અને શહેરોમાં વાંચનાલયો, બુક સ્ટોલ્સ, લાઇબ્રેરી અને સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થતા હોય છે, જેનાથી મનુષ્યની અંદર નવા ગુણોનું, સારા ગુણોનું સિંચન થાય છે. એટલા માટે કહી શકીએ આપણે કે મનુષ્યનો સાંસ્કૃતિક વિકાસ થાય છે અને સમાજને એક સુસંસ્કૃત મનુષ્યની ભેટ મળતી હોય છે. તો શહેરીકરણના લીધે સાંસ્કૃતિક વિકાસ પણ થાય છે. કઈ રીતે થાય? તો કે શિક્ષણનું પ્રમાણ વધારે હોય છે અને શિક્ષણના માધ્યમ દ્વારા મનુષ્ય પોતાનો સર્વાંગી વિકાસ સાધી શકે છે. શહેરોમાં વાંચનાલયો પણ હોય છે, લાઇબ્રેરી હોય છે, બુક સ્ટોલ્સ હોય છે, અને એટલું જ નહીં પરંતુ શહેરોમાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થતા હોય છે, જેના લીધે સમાજને એક સુસંસ્કૃત મનુષ્યની ભેટ મળતી હોય છે. હવે આ જ બાબત જો તમે ગ્રામ્ય વિસ્તારમાં તુલના કરો તો સરળતાથી તમને ખ્યાલ આવે કે વાંચનાલયો ગ્રામ્ય વિસ્તારમાં કેટલા, હા ચોક્કસ કેટલાક ગામોમાં વાંચનાલયો ઉપલબ્ધ છે, લાઇબ્રેરી છે, પરંતુ મોટાભાગના જે ગામડાઓ છે ત્યાં આ સુવિધાઓ ઓછા પ્રમાણમાં જોવા મળતી હોય છે. એટલા માટે કહી શકીએ કે આ સુવિધાઓ શહેરી વિસ્તારમાં વધારે હોવાથી ત્યાં લોકોના ગુણોમાં સિંચન થતું હોય છે. અને ચોથી બાબત આપણે યાદ રાખવાની છે, અત્યાધુનિક આરોગ્યની સેવાઓ. તો શહેરીકરણના લીધે કેવા પ્રકારની સેવાઓ પ્રાપ્ત થાય છે તેમાં આપણે લખી શકીએ કે શિક્ષણની સાથે સાથે શહેરોમાં આરોગ્યની સેવાઓ પણ વધતી હોય છે. શહેરોમાં શિક્ષણ તો વધી જ રહ્યું છે, પરંતુ એની સાથે જે આરોગ્યની સેવાઓ પૂરી પાડે છે એવી હોસ્પિટલોનું પણ નિર્માણ સતત અને સતત વધી રહ્યું છે. વાત કરવામાં આવે ગુજરાતની, તો ગુજરાત રાજ્યમાં જે અમદાવાદ શહેર છે, તો અમદાવાદ શહેરની અંદર અત્યાધુનિક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો જોવા મળતી હોય છે. જેના થકી દરેક પ્રકારના રોગોનું નિદાન કરી શકાય છે. કોઈ પણ રોગ હોય મનુષ્યને તો એ દરેક પ્રકારની સારવાર ત્યાં પ્રાપ્ત થતી હોય છે. આવા પ્રકારની હોસ્પિટલો ગ્રામ્ય કક્ષાએ ઓછી જોવા મળે છે અથવા તો નહિવત પ્રમાણમાં જોવા મળે છે. એટલું જ નહીં પરંતુ આવી જે હોસ્પિટલો છે, અત્યાધુનિક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો, તો એ સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થાઓ છે એ પણ નિર્માણ કરી શકે છે. અને ચોક્કસ વર્ગ છે, જે ગરીબ વર્ગ છે, સમાજના જે પછાત લોકો છે, એ પછાત લોકોને આવી અત્યાધુનિક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલોમાં સારવાર પણ મળતી હોય છે. એટલા માટે આપણે કહી શકીએ કે ગરીબ વર્ગ જે છે એને આરોગ્યની સારી સેવાઓ પ્રાપ્ત થાય, એને તંદુરસ્તી પ્રાપ્ત થાય, તો એ સારી રીતે કામ કરી શકશે, એટલે કે ઉત્પાદકતામાં વધારો લાવે છે. તો અત્યાધુનિક આરોગ્યની સેવામાં શિક્ષણની સાથે આરોગ્યની સેવા વધે છે. સાથે સાથે શું લખી શકો, અમદાવાદ શહેરમાં અત્યાધુનિક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો આવી છે, જ્યાં દરેક રોગનું નિદાન કરી શકાય છે. એટલું જ નહીં પરંતુ જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે એ પણ આવી હોસ્પિટલોનું નિર્માણ કરે છે, જેના થકી સમાજનો ગરીબ વર્ગ છે, પછાત વર્ગ છે, એને પણ લાભ પ્રાપ્ત થતો હોય છે અને ગરીબ માણસની ઉત્પાદકતામાં પણ વધારો થતો હોય છે. આપણે આગળનો મુદ્દો જે છે એ સામાજિક અસર, આધુનિક વિચારસરણી, શહેરીકરણના લીધે જોવા મળતી હોય છે. ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે અને બીજી બાજુ શહેરી વિસ્તારની વાત કરવામાં આવે, તો ગ્રામ્ય વિસ્તારમાં આજે પણ રૂઢિવાદી પરંપરાગત વિચારસરણીનો અમલ કરતા જોવા મળતા હોય છે.
જ્યારે શહેરી વિસ્તારમાં વર્તમાન પ્રવાહોથી એ લોકો માહિતગાર હોય છે, એની સાથે સતત સંપર્કમાં રહેતા હોય છે, એટલા માટે કહી શકીએ કે એમની વિચારસરણી આધુનિક બનતી હોય છે. જો શહેરોમાં શિક્ષણ અને સાંસ્કૃતિક વિકાસના લીધે વિચારસરણી પણ કેવી બની જાય છે, આધુનિક બને છે. શિક્ષણ અને સાંસ્કૃતિક વિકાસના લીધે મનુષ્યની વ્યક્તિની જે વિચારસરણી છે એ પણ આધુનિક બની જાય છે. જ્યારે ગ્રામ્ય કક્ષાની વાત કરવામાં આવે ત્યાં ગ્રામ્ય કક્ષાએ વિકાસ ઓછો થયો છે. કોનો? શિક્ષણ હોય, આરોગ્ય હોય, સાંસ્કૃતિક વિકાસ હોય, સંદેશા વ્યવહાર હોય, વાહન વ્યવહાર હોય, વીજળી હોય, આ બધું અહીંયા વિકાસ ઓછો જોવા મળે છે. એટલા માટે આજે પણ સમાજનો જે ગ્રામ્ય વિસ્તાર છે એ રૂઢિવાદી વલણ અપનાવતો જોવા મળે છે અને વર્તમાન જે વિશ્વના પ્રવાહો છે એનાથી એ લોકો માહિતગાર હોતા નથી, આજે પણ અજાણ જોવા મળતા હોય છે. એટલા માટે આધુનિકરણના લીધે આપણે કહી શકીએ કે વ્યક્તિના વર્તનમાં બદલાવ આવે, સાથે સાથે વ્યક્તિની વાણીમાં પણ બદલાવ આવશે. વ્યક્તિના વિચારો બદલાય છે, સાથે સાથે વ્યક્તિની જે રહેણી કરણી છે એમાં પણ બદલાવ જોવા મળે છે અને વ્યક્તિની રીતભાત પણ બદલાતી જોવા મળે છે. એટલે ટૂંકમાં શહેરીકરણની અંદર જે પરિવર્તન થાય છે એ પરિવર્તનની છાંત મનુષ્યમાં જોવા મળતી હોય છે. અને છેલ્લી વિગત આપણે લખીએ કે ઊંચું જીવન ધોરણ. તો ઊંચું જીવન ધોરણ શહેરીકરણના લીધે કઈ રીતે પ્રાપ્ત થતું હશે? તો શહેરીકરણમાં ઉદ્યોગો અને સેવા ક્ષેત્રનો સારા એવા પ્રમાણમાં વિકાસ થયો છે, એના થકી રોજગારીનું સર્જન થયું અને રોજગારીનું સર્જન થવાને કારણે મનુષ્યની આવકમાં શું જોવા મળ્યું? વૃદ્ધિ જોવા મળી, એટલે કે મનુષ્યની આવક વધી અને આવક વધવાથી આપણે કહી શકીએ કે એનું જીવન ધોરણ સુધર્યું. એટલું જ નહીં પરંતુ અત્યાધુનિક માળખાકીય સુવિધા, અત્યાધુનિક માળખાકીય જે સુવિધા છે એનું પ્રમાણ વધવાથી મનુષ્યનું જીવન ખૂબ જ ગુણવત્તાવાળું બન્યું છે, એનું જીવન ધોરણ ખૂબ જ ઉપર આવ્યું છે એમ આપણે દર્શાવી શકીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ટૂંક સમયમાં આપણે શહેરીકરણની જે નકારાત્મક અસરો છે એ મુદ્દા સાથે મળીશું. ત્યાં સુધી હું અભી પટેલ તમારી રજા લઉં છું. નમસ્કાર.